રામ રામ માળી. ભલે ભલે ભલે. તમે મને મંગળ જાહેર કરેલો તો મેં મંગળ પૂરા કરેલા હે. હવે અમારો કુળનો દીવો તમે જાહેર કરો અને અમારા ઘરમાં સુખ શાંતિ રહે એનું તમે સમાધાન બતાવો. ઝઘડા બહુ થાય, પેલા સમાધાન કરો ને. હા એક તો દીકરી રૂપે જન્મ લીધો એટલે, અને બીજું નવદુર્ગા નું રૂપ નથી એટલે. કોણ? ખોડિયાર માં. બરાબર. કુળ નો દીવો ના હોય. એક તો દીકરી રૂપે જન્મ લીધો એટલે, અને નવદુર્ગા નું રૂપ નથી એટલે. પણ જેને ખોડીએ જન્મ લીધો હોય અને એ ખોડીએ જન્મ લીધા પછી તારા આત્માને પૂછજે, થોડી ગણતરી કરજે, નહીતર ભોઠો રહીશ એમને એમ. ગણતરી કરજે થોડી. તમારો વંશ ખોડિયાર નો જન્મ ક્યારે થયો? ખોડિયાને પૂછતા હોય કુળદેવી તરીકે તો ખબર હોય ને. તમારો વંશ, તમારી પેઢી કેટલા વર્ષોથી ચાલતી છે? ખાલી અંદાજ, ખબર ના હોય, કોઈને ખબર ના હોય, અંદાજ લગાવો. 1000 વર્ષ, 2000 વર્ષ, 3000 વર્ષ? 1000 વર્ષ. 1000 વર્ષ. ખોડિયાનો જન્મ ક્યારે થયો? કેટલો સમય થયો છે અંદાજે? નહીં બસ સાચી છે તમારી. કોઈ આઈડિયા નહીં. તું બોલ, ખોટું એ બોલી જા, ખોટું એ બોલ, પણ બોલ તો. 500-600 વર્ષ ની આજુબાજુ. 500-600 વર્ષ. 700 ગણી લે, 800 ગણી લે, પણ તમારો વંશ તો 1000 વર્ષ ચાલે. તો જયારે ખોડિયારે જન્મ નતો લીધો ત્યારે તમારો કુળનો દીવો તો કોક તો હતો જ ને? તમારો વંશ તો પેલા થી અડ્યા. બાપ દાદાઓ, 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 પણ દાદાઓ થી. રાતે ઊંઘે તો વિચાર કરે, ખોડિયાર માં અમારો કુળનો દીવો. ખોડિયાર ને પ્રેમ કરતા હોય ને, બહુ જ પ્રેમ કરતા હોય ને, એની વાત આવે ને એટલે વિચાર થાય અલગ અલગ. એક બાજુ ડબડી માં કમ્પ્લેટ બધી જગ્યાએ બતાવે મને ખોડિયાર. આવો વિચાર તને થયો નથી મૂર્ખા, નહીતર ક્યાંનો તને જવાબ મળી ગયો. ના, એ વાત બરાબર. આવી જન્મ લીધેલી માતા, જન્મ લીધેલું દેવ, જેને જન્મ લીધો હોય ધરતી ઉપર કોઈ મનુષ્યના ખોડીએ, એ ઈષ્ટ દેવ કુળનો દીવો ના હોઈ શકે તમારે, એવી બધાને ખબર પડી. તારો કુળનો દીવો કયો? ખોડિયારને તો લોકો પૂજતા શરૂ શરૂમાં, એનું કારણ કે ખોડિયાર ફટાફટ સતયુગમાં કામ કરતી. જેવું કે સતી કામ કરતી ને, એવું કાઠિયાવાડમાં ખોડિયાર કામ કરતી, ખૂબ કામ કરતી. વંતા મનો ભળાક જેવું કામ કરે, વંતા મનો નું કામ કરે એટલે બધાને વાલી લાગવા મળી, જેમ કે આજ કળિયુગમાં ઢબડીમાં વાલી લાગી. જો આજ કળિયુગ ની જગ્યાએ કદાચ સતયુગમાં હોત ને તો મોટા મોટા મંદિર હોત. જે સતયુગ માતાઓ કામ કરતી, સતવાળા મોશોના, હાસા મોશોના કામ કરતી માતાઓ,
બોલીને બીજું બોલે નહીં એવા માણસોના કામ કરતી. આજે કળિયુગમાં જૂઠામાં જૂઠા માણસોના માતા હું કામ કરું. ઈ હડાહડ કળિયુગમાં જૂઠા માણસોનું કામ કરું ને એ આજ તો માતા કામ કરવા તૈયાર નથી. કોઈ મંદિર હોય ને ત્યારે હું માણસો મનતા રાખ્યો ને એમાંથી એક બે કે ત્રણ ચાર નું કામ થાય અને હું હોમોથી હાઈ ના કરી નાખું. એટલે તો મારા પરસાદ ઠેર ઠેર તાજ ગાલી તાબડ તોર ગોડા ભલે મને કોઈ ઓળખે કે ના ઓળખે વિચારવા રે ને એનું કામ નથી મારી કૃપા લેવાની. જે મને ઓળખવા માટે પ્રયત્ન કરે ને એના કામ નથી પણ ઓદલો બની લોટ મેલે ને કે મા ઢબુડી તારા આશીર્વાદ દુનિયામાં પાસી પડુડી દીકરા મારી મારા આશીર્વાદ અને મારી કૃપા તો હંમેશા માટે રે અને દુખિયારા માટે તો પહેલી રે અને મને ઓળખીને મારી આશા રાખે ને એની પહાન પહા રહેવા વાળી ઢબુડી માં દીકરા. પણ લગાવજી લગાવ લગાવ આ સુધી હોમીથી કોઈને કીધું નથી કે તમારા ઘેર ઢબુડી માં ઝોકડી માં મેરડી માં. અરે રે આ માતા નો દીવો કરજો આવું કોઈ દી કીધું ખરા? કોઈ દી કીધું નથી. ભલે કોઈને કેવું હોય તો કે બરાબર છે પણ મેં આ સુધી કોઈને કીધું નથી કે મારા નામ ના દીવા કરજો. જ્યારે જ્યારે કીધું હશે તમારી ઘરની માતા હોદિયાલી છે, તમારી ખોયલી માતા હોદિયાલી છે, તમારા વડીલ પૂર્વજ હોય પૂર્વજ તો હોદિયાલ્યા છે, તમારા શિકોતર હોય તો શિકોતર ને હોદિયાલ્યા છે. પણ રૂપાલ જોડ નો દીવો કદાય કીધો નથી. સાવણ માતાને અપનાઈ એના બહેણા કરી અને ઘરમાં એની સ્થાપના કરી અને એકલી સાવણ માતાને એની બાજુ બાજુમાં ભલે મંદિરની બહાર કદાચ બિહાડવાના થાય તો બિહારની બીજા હોય પણ કુળનો રાજા અને ગાદી આલજે એને હારું મંદિર બની આલજે એને હરખથી હાવ ભાવથી હિત કરો પ્રેમ કરો સાવણની પૂજા ચાલુ કરો ભક્તિ વધારો ઘરમાં દુઃખ પડતા હોય હારીમાં તો એને ઘર ઘર અને વર આ બે ની જરૂરિયાત જીવનમાં દીકરા. પણ જૂની બાઈઓ કહેતી કે વર વગર ની રહેજે પણ ઘર વગર ની રહેતી શિવા બધાને અમુક ને ખબર ખરી વર વગર રહેજે વર વગર જીવા કાશી પણ ઘર વગર આખો દી માણસ ફરીને હંબારે છેલ્લે છેલ્લે તો હંબારે હોય છે ઘર. સાવણ માતા કુંડો દીવો અને સાવણ માતા ની પૂજા થાય સાવણ ની ભક્તિ સારું થાય તો ઘર સારું પડી જશે. સાવણ માતા રામ વાળી રામ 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 હા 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 છે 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 હા છે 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 ઈચ્છા જો મારા ભેળા આશીર્વાદ જો આશીર્વાદ રામ સાવણા નો દીવો ચાલુ કરજો. મહિનો બે મહિના ત્રણ મહિના જેમ જેમ દિવસ જશે એમ તમારી ભક્તિનો સરવાળો બાદબાકી કરતી રહેશે. પણ મારો શબ્દ પડ્યો કે ઘર બનિયાલ છે તો 100% ઘર બનિયાલ છે ને ઘર સારું થાય અને ઘરમાં કદાચ માટી મેળવા જો અને રહેવા જો ને એના પેલા રૂપાલ જોગડીને કહેવા આવજે મને. આ શબ્દ યાદ રાખજો નહીતર મને કહેવા નહીં આવીશ ને તો તું બંધાયો ને એ તારું વસંત અને આડું આવશે ને ધ્યાન રાખજો. જાવ ભલે ભલે સર્વદોષ મંગળ દોષ આ બંને ને આપ્યા હતા તે એ માતાજીએ કીધું તરત જ અમારા મકાન મંજૂર થયું એ પહેલા દિવસે જ અમે અહીંયા કના હતા
અને તે દિવસે મારે મકાન મંજૂર થયું અને માતાજીએ જાણ કરી બીજા દિવસે મંગળ દોષ કીધા હતા અમને. બીજા દિવસે જ મેસેજ આવ્યો માતાજીનો કે તમારે મકાન મંજૂર થયું છે. હા, ત્રણ રવિવાર ભર્યા હતા અમે. હા, ત્રણ રવિવાર ભર્યા ને એ જ દિવસે જવાનું હતું, મીટિંગમાં જવાનું હતું ને અહીંયા આવી ગયા હતા અમે નતા જે. તો માતાજીએ મારી રાડ સાંભળી. હા, મંગળ ફર્યા માં ઢબડીમાં એ બતાવ્યા હતા, મારી સોકરીને એ સર્વદોષ બતાવ્યા હતા. માં દેવગતિનું બધું જાણવા આવ્યા. માં રસ્તો તમે બતાવજો, રસ્તે રસ્તે માં ચાલશું અમે. હા માં, પંદર વર્ષથી ખાણ આવે એનું માળી કાંક બતાવો ને. પંદર વર્ષથી ખાણ આવે ખંજવાળ. હા, એનું બધાને ખબર પડી ગઈ. આ બધાને ખબર પડી ગઈ. વગર બુ એ રહ્યો કોઈ બધા બુ આ છોડા છે. તન બધો મેં તુરા પ્યાલા પાય છે બધો ને. કયો આ બધો પ્યાલા પાય છે? ચા બોલ્યા બધા? કયું દેવું છે? બધોને ખબર પડી જઈ. ચારે બાજુ ફરતો, ચારે બાજુ તમારા વડીલો ની, તમારા ઘેરો ની જમીનો કહેવાય. એની જમીનો માંથી જમીનો ના ઝઘડા ચાલ્યા, જમીન ના ડખા પડ્યા. આ વારી ઘડીએ મોહન ની મેરડી આવે. મોહન ઓળખો તમે? મોહનભાઈ ઓળખો? મોહનભાઈ નથી કોઈ, એટલા નથી મોહન. મોહન તમારી ઘર ની પાસે ની લાઈન માં, તમારા ઘર વાડા પૂરા થાય ને વાડા પાસેની લાઈનમાં એક મોહન પડે. હો, મોહન હરિજન છે. હરિજન બાળવા હશે? છે છે, બાળવા હશે. છે બાળવા હશે મોહન. છે ને મોહન? હો હો, ભલે હાચો હાચો. તમને તાત્કાલિક યાદ ના આવે ગોગાના કારણે, મને ગોગો સડ્યો નથી, તમને સડ્યો હોય તો. હાચો માં હાચો, તમને યાદ ના આવે મારે પુરાવા હાથી મારી જગ્યા ઊંધી ઘર ઊંધી બતાવવો પડે. હાચો માં મેરડી નો વ્યવહાર પડ્યો બધી જગ્યાએ. ભોપા એવું છે કે મેરડી નું દુઃખ અને બીજી શિકોતર માતા નું દુઃખ, પણ ભોપા જયારે આવે ત્યારે હરખા બેસતા નહીં. ભોપો આવે ને ત્યારે ભોપો પાઠ નોખી તૈયાર થયો હોય તો હું તો બેસતા નહીં, ઊંઘ્યા હોય તો ફરતા હોય. એવું થાય જોને ભોપા ને ઘેર પડી પાઠ નાખે જાતે નાથી. ભોપા બાપડા બોલાવ છે એટલે ટંકો કરવો પડે તાણ આવે. આ નહીં થતું? થાય થાય. અને આગળ બેહાડો મારી આગળ મૂર્ખ ના સરદાર. તમારા ઘેર ભોપા તેડાયા હોય, ભુવા તેડાયા હોય, એ વખતે શાંતિ થી બેહવું ના પડે તમારે. ભુવા આયા હોય ને એના પહેલા તો તમારે ગોઠવાઈ જવું પડે, બધી વ્યવસ્થા કરી દેવી પડે. પણ તમારે તો એવું થાય કે ભુવા આવીને હાથે હાથે ગોઠવી બેહે ને તમે ઘરના બેહો બધા આવડી. એવું થાય ને? આવું થવું જોઈએ ખરા ભાઈ? ભુવાજી આવે એટલે કેટલા આમ લોહી સડી જાય કે આજ તો મારા ઘરનું દુઃખ જીવ. આવું થવું જોઈએ, ભલે થાય ના થાય દુઃખ એ બરાબર છે. પણ આ તો ભોપાય આવીને બાપડા ભોપાય કંટાળે કે હું લેવાનું હોય છે. બધાના મગજ હેડતા નથી દેવગતિ. માણસો હેડ્યા ખાલી વાહ થઈ ગયા. આ દુઃખ પેલા મેં હમણાં જ કીધું હવારે કે કોઈ પણ ન્યાય કરવો હોય તો ન્યાય કરતા કર્યા પેલા તમારા જે મન અલગ અલગ થયા હોય ને ઘરના સભ્યો ના, એને એક કરો પેલા મન સ્થિર કરો. અને બધાના મન એક થાય ને ત્યારે દેવી શક્તિ નો ન્યાય કરવાનો હોય તો એ ન્યાય કરી શકશો, નહીં તો દેવ નો ન્યાય હાસો હશે ને. તો ઘરનું એક બે સભ્યો નહીં મોને તો એ દેવ એને મનાવવા માટે સમય કાઢશે. એ દારે વ્યવહાર નહીં થાય. દેવ વિચારશે કે જો આને મારી મચડ્યું નહીં ને તો મારું નામ ફલાણી માતા ની. એને એ ચોહી ન્યાય અટકાવે, ન્યાય લે નહીં. પછી ભોપા ની કલમ હેડવા ના દે. ભોપા પછી રાતે ચાર વાગે કંટાળી પછી કે વાયણું મારો તા. આ છેલ્લે આવું થાય એટલે તમારા ઘેરે આજ થી છેલ્લે છેલ્લે વાયણ માર્યા, વાયણ મારી વારી ભોપા લઈ જાય. પણ શું મટ્યું નથી માં? દુઃખ ના મટ્યું. હા માં, દુઃખ ના મટે ચોથી મટે. તમે જ ખુદ દુઃખી છો, તમે ખુદ દુઃખી છો, મન થી દુઃખી છો, તમે તમારે જ્ઞાન થી દુઃખી છો.
તમે સમજથી વંચિત છો, તમને સમજ નથી. જે સીધી ખબર પડવી છે ને એ ખબર પડતી નથી, નહીતર તમને આનંદ થવો જોઈએ કે હા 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 રડિયાળી માતા અમારી શેઠીની શેઠી માતા અમારી માં છે, અમને ખબર નથી અત્યાર સુધી, અમને ખબર જ નથી. આવું થવું જોઈએ. કુળનો દીવો, કુળનો દીવો સાઉન્ડ માતા થાય, પણ એ સાઉન્ડ માતાને કોઈ પત્તો નથી, કોઈ મોણસોને પત્તો નથી. તમારા ઘરમાં દેવ દુઃખ તો બરાબર છે, ભોપા વધારે ફાઈ જાય, એનું કારણ શું તમને જ્ઞાન નથી એટલે. શું તમારી ઘરની માતાનું વાયણ મરાય ખરા, પણ શું તમારી ઘરની માતા છે તમને તો ખબર ના હોય. ઘરની માં બારની માં હોય તો જલ્દી હાથમાં આવી જાય, બારની માં એવું થાય કે લાય હાથમાં આવી ગયું તો મારો વ્યવહાર જલ્દી થાય તો હું મારા ઘેર અને મારા મનમાં જતી રહી. પણ ઘરની માં ચોથી જાય એ તો બારની હોય નહીં, તો ઘરની માં જલ્દી ઝટ હાથમાં ના આવે. ઘરની માં કોઈ પણ જગ્યાએ જોર આવવા જાવ, ચેક કરાવવા જાવ ને એટલે એક બે વખત હાથમાં આવી જાય, પછી તમારાથી કંટાળે કાં તો બધી જગ્યાએ જોરા જોરા કરે, મારો મેર પડતો નથી. ઘરની માં કદાચ રખડતી ભટકતી હોય અને એ વર્ષોની તમારી વડીલની માં હોય અને એની બહારી એને વિદાય ના કરતા હોય ને, એટલે એ ત્રણ ચાર જગ્યાએ હાજર થાય અને પછી એના માટે કશું ના કરો એટલે પછી હંતાઈ જાય. અને હંતાઈ એટલે સમજી લો, જો દેવ હંતાઈ એટલે સમજી લો, કોઈની તાકાત નહીં ભોપાની એને હાથ ગાળવાની, પછી કોઈ હોદી ના જ કે. દેવને ઈચ્છા હોય કે હું હાથમાં આવી જાઉં ને તો મારી પૂજા ચાલુ કરે, પણ ગૈણા ગારવા જવું ને એટલે દેવ આગુ આગુ જાય. તમારા મોણસો ગૈણા વધારે ગારે મતલબ શું બંધાવું, મૂળો મૂળો બોધો એટલે તમે જીબાને બંધાણ્યા, વસને બંધાયા, કે છ મહિના નો મૂળો હોય કે ત્રણ મહિના નો હોય કે કોઈ વાત એવી હોય કે કોઈ બીમાર હોય ઘરમાં તો એવું કહે કે આ ઘરમાં આ બીમારી મટી જાય ફલાણા વ્યક્તિની તો છ મહિના મટી જાય, કોઈ કે ત્રણ મહિના મટી જાય, કોઈ કે હવા મહિના મટી જાય, હવા મહિના સુધી કશું ના થાય એવો મૂળો મિલે. અને હવા મહિને ન્યાય કરવાનો થાય મૂળાનો, પણ હવા મહિનો થયો અને કદાચ મટી ગયું કોઈ માતા હોય નવા નવી તો એ મટાડી દે, મટાડ્યા પછી હવા મહિને વ્યવહાર કરવાનો થાય એટલે ભોપા યુનિવર્સિટી ને કે ભાઈ મૂળામાં શેધી માતા નો ઉડો હતો, ના શેધી માસ તમારી માસ આને બિહાડવી પડે એટલે પાછા ભોપા જોડે બીજા પારકા માં આવો તમે, કે મારા ફલાણા કોમ થાય મોનીએ, બીજા ત્રણ ભાઈઓ એ કે મારું કોમ થાય તો મોનીએ, અને એવી એવી માંગણી માંગે છે શેધી માં પૂરી કરી જ ના કે બાપડી. નસીબો સરકારી નોકરી ના હોય તો મોટો મોટા માસ્તર મોટા સાહેબ બનવાની ઈચ્છા ધરાવે, આ વ્યાજબી ના હોય એવી માંગણીઓ માંગે. સાચી વાત માં જેટલાય માંગણી માંગે, જેટલા કુટુંબો સો હાથ કે આઠ કે દસ કે બાર સભ્યો હોય ની બધા અલગ અલગ માંગણી રોજી રોજ બધા, આ વ્યાજબી નથી. આજ કરીને અત્યાર સુધી વધારે મળ્યું ના, સાબિત થયું ના, નથી થતું. એનું કારણ સાચમાં તમે, એનું કારણ તમે. જો તમે ગૈણા ગાળવા જતા ના હોય ને અને એની પૂજા ચાલુ કરી હોત ને તો ઘરનું ઘર તો એ ચારનું બની ગયું હોય તમારું, પણ તમે આજ કોઈ મનમાં ત્યાર નથી. તો એટલે દુઃખ ભોગવો છો અને બીજા દુઃખ ભોગવતા હોય ને અલગ અલગ ફરે બધી જગ્યાએ ઠેર ઠેર અલગ અલગ. હા અલગ અલગ ફરે માં ભેડા નથી થતા, ભેડા નથી થવા દેતું કોણ. આ બધા બધા જીવનનું અલગ અલગ દુઃખ, પણ હું તમને કયા દુઃખ ગણાવું. તમે જીવનના પાકા છો, પાકા હે મારો, પાકા હોય તો અત્યાર સુધી ભરવું ના પડતું, પાકા નથી એટલે સદીની પૂજા ચાલુ કરો. અને સદીની પૂજા ચાલુ કરી અને પછી આ મંગળના અગુરી મહારાજ આનો રસ્તો કરજો. પછી ભાઈ પણ હાલ તમે એટલું બધું સમજી શકતા નહીં કે આજ તમે ભૂવાની પદ્ધતિમાં ડૂબ્યા છો. આ સુધી ભૂવો કેમ એડવાન્સ થાય, આપણી માસ એને પૂજા કરો, પૂજા કરો એને મહિનો બે મહિના ત્રણ મહિના તકલીફ પડે તો તમારી તમારું જે ચાલતું હોય દુઃખ દુઃખ નું ગાડું ચાલતું હોય એ દુઃખ ભલે પડે. શદી ને આજ બિહાડું કાલથી સારું કરી દે એ ભૂલી જાવ,
બધાના મન હરખા ના હોય અને બધાના મન હરખા થાય એવી રાહે જોઈએ. શધીની બિહાડીને પાછી મેરડી રાજ બેઠી હોય કે આ શધીને બિહાડીને આપણે શું ગુનો કર્યો? તો શધીને પ્રાર્થના કરો એટલે શધી એને સાબિત થવા માટે એકાદ બે કોમ કરી દે બાપડી પરોણે પરોણે, કારણ કે મેરડી આડી થતી હોય તો એક બે કોમ થાય અને શધીની પૂજા પછી તમને ધીરે ધીરે શું થાય કે હવે બધા કોમ થતા નથી આપણા, એટલે શંકા જાય શધી ઉપર આ કોમ નહીં થવા દેતી બીજી ગુણ મેરડી. મેરડી એની ઉઘરાણી ચાલુ કરે એટલે દુઃખ ચાલુ ચાલુ રહે તમારા, દુઃખ ચાલુ થાય એટલે તમને થાય સધી બિહાડી દેશે તો દુઃખ પડતા નહીં છે, એનું કારણ હોય બીજી માતા મેરડી પણ એ તમને ખબર ના હોય. એટલે સધીનો દીવો ચાલુ કરો અને સધીની પૂજા ચાલુ કરો અને સધીને માગણી લો એના પારખા ના લો. એ પારખા લેશો ને તો એ પૂરા નહીં કરી શકીએ, પારખું પૂરું નહીં કરી શકીએ, કારણ કે તમારી તમારી જે માગણી હોય એ માગણી પૂરી નહીં કરીએ. એને એને ખબર છે મારે શું કામ કરવું એને ખબર છે, કારણ કે જો સધી બેહી ની પાછળની માતાઓના ન્યાય કરાવે તો એ કાફી તમારા માટે. મારા ભયમાં બેહારી સતી માતા ભયો બિહારી સધી ભય બિહારી અમે એમાં નથી. તમે છે માર જોઈને બેઠા છો અમને ખબર નથી. આ મારા જોડે મહેનત ના કરે આટલી બધી મરચું મસાલો છે નાક ના કરવું પડે મારે. બેહતા કીધું સધી નું દુઃખ છે અને છેલ્લે છેલ્લે કે મારે ભયો બિહારી તમે બિહારી નહીં તમે નહીં બિહારી ના બિહાડાય અમે માં જાણતા નથી જાણતા નથી હાલ તો કીધું ભયો બિહારી ભાઈ તમારા દુશ્મન ભાઈ કોઈ બીજી પેઢી ના બીજી જાતિ ના તમારા જ ને ભાઈ ની માય તમારી માના કહેવાય તમને આવી હું જ પડતી કેમ નથી જયંતી? તમે શાંતિથી બેહી ના રહો, સધી વગર ઉદ્ધાર નથી. જો દેવગતિ ને સહવા વાળા હોય ને દેવગતિ થી દુઃખ મટાડવું હોય ને તો અપનાયેલો સધી ને અપનાયેલો સધી ને મેળો પાર થઈ જાય. પછી કરજો ને કે હું માતા મરી છોડી જઈશ પછી ગુસ્સો આવતો ને મને. તમને શું તકલીફ છે? એટલે ધબુડી માં કહી દીધું કે નાંગણી નડે છે અને ભટિયાણી માનું તમારું ફૂલ ભટિયાણી માનું તમે કોને આપ્યું? મારી ફઈને. ફઈને આપ્યું? હા ફઈને આપ્યું. બરાબર. હા આજે મારી ફઈને લઈને આવ્યું છું. ક્યાં છે તમારી ફઈ? આ બેઠા પાછળ. આપો માઈક આપો. મારા છોકરા મોટા થઈ ગયા અને હમણાં મને કોઈ વિતવણી થઈ, કારણ કે મમ્મી તો જઈને આયા તો ભાઈ તમારે ફૂલ તમારે આપવું પડશે. મેં આલે હું પણ એનું મને સાંભળવા દો, મામી જોડે જવા દો મને મેં કીધું. અને આ તો ત્રણ ભાઈ ના છું, મેં તમારે એકલાના નથી હું નહીં આવું મેં કીધું. ત્રણ ભાઈ ભેગા થઈ અને એને પછી હું હાલી દે, મારે હાલવાની જરૂરી છે. અને મને બીજું તમે કોઈ પણ વસ્તુ હાલી દીધું ફૂલ લેવા આ ચપતું ચપતું આ ઉનાનું ચપતું આવું ભટિયાની માતાનું એ લેવા મોકલ્યા હતા તો આથી છોકરા
આલું ના આલું એ તારી મરજીની વાત છે, પણ હક અધિકાર આવું કે ઈ ફૂલ માય આલી હોય, માને દીકરી વાલી હોય, ઘણી માં તો પોતાના દીકરાથી ખોનગી ખોનગી દીકરીઓ ના લીધી, લે બેટા લીધા, લે બેટા લીધા, તારો દીકરા આવશે નહીં. દીકરીએ વિચાર કરવો પડે કે હકનું અધિકારનું જ લેવાય, વધારાનું લેવું નહીં. તમે જાણ કરજો, માર્ક કરજો, જેને જેને જમીનના દીકરીએ ભાગ લીધા છે ને એ ખૂબ દુઃખી છે. પિયરના ભાગ લીધા છે દીકરીઓએ, એનો સંસાર બગડી જાય, એના ભૂણિયા ગોડા જેવા થઈ જાય, એના ભૂણિયામાં કોઈ હરફી ના રહે, દુઃખ દુઃખ ને દુઃખ જ થાય. હક ના અધિકાર નું દરેક દીકરી કહું છું, હક ના અધિકાર નું હોય લેજો, વધારાનું લેતી નહીં, તો તમારી બુદ્ધિ થઈ થઈ તમારી વસ્તી આવનાર વસ્તી પેઢીએ પેઢીએ દુઃખ રહેશે. ચૌદે નું પાકું સમાધાન નહીં થાય કહું. તમારે આલ્યા પછી મારે તો કશું દુઃખ તો ના રહે. શું કહે બેન? બેટા આ ફૂલ નો આ વ્યવહાર કરો તો તમે ગરીબ કહો છો, પણ અહીંથી શરૂઆત થાય. શું બધાને ભેડા રાખીને આ ફૂલ આવું કે એક વ્યક્તિ માગે તો આવું? શું કરવું? દાદી માં લીધું તો માને ના પૂછતું? અરે ભલે એના આત્માને દુખી દઉં મેં હમણાં, હાલ એના આત્માને ના પૂછાય. આ ફૂલ ના ભાઈ, આ ભાઈ અગદાર ખરા હાલ તારી જોડે, એટલે દાદી માં જ ને, ઈ માં જ ને, તું ઈ માના આત્માને ના પૂછાય. હું મારે એટલી કહું છું, ઈ માને આત્મા માના આત્માને પૂછાય કે માં આ ફૂલ ની ઉઘરાણી આયા તો માં જે મને આલી તું તો માં હું આલી દઉં. દુઃખી થવું હોય તો આ ફૂલ રાખજે, અને તારે દુઃખી ના થવું હોય તો આલી દેજે, અને તારે નાલવું હોય
તો તારી જોડે રહે. હું આજે આ લોકોને એવું કહીશ કે નવું ફૂલ ગળાવો અને જે આ દીકરીને આવ્યું ને એના બદલામાં ધન પોલી ભોગવો અને નવું ફૂલ હવાયો કરી અને આ ભટિયાની માતા ના લો તમારા ઘરમાં દીક ઉડી જાય. પણ તારા ઘરમાં આખી જિંદગી દીક રહેશે. તારી વસ્તી તારા છોકરાને ભોગવવું પડશે. આખો ભટિયાની માતા ભૂલ આવી જશે નવું લાઈન પૈસાથી. પણ તારે ભોગવવું નહીં પડે. તારી વસ્તીને ભોગવવું નહીં પડે. દાદી મારી મિલકત હોય ને તો બધા ભેડા થઈ લેવી પડે. દાદી મારું દેવ હોય તો બધા ભેડા થઈને ભરવું પડે. દાદી માનું ભૂલ બધા ભેડા થઈ લેવું પડે એ વાત ચોક્કસ સાચી. પણ એ જે મિલકત હોય દાદી માની મિલકત, દાદી માની ઉઘરાણી ચોક થી આવે દાખલા તરીકે 25,000 રૂપિયા, તો એ 25,000 રૂપિયા એકલાથી લઈ ના લેવાયા નથી, બધાને વેચવા પડે. આવી ઉઘરાણી પણ આ મિલકત નથી, આ એક દેવની વસ્તુ. તને એટલી ખબર પડી છે કે આ મારાથી રખાય નહીં. એના ભાઈ ભેડા લે કે એકલો લે કે એને જવાનું. પણ આ ગુનામથી છૂટી જાય ને. તો ક્યારે છૂટીશ? ક્યારે આપશું બેન? કાલે આવો તો 15 આલે. હું આય તો હું આલી દે. કાલે કા તો પરમ દિવસ. હા, આ લોકો લેવા થોડા આવે. હું મારે આવું પડશે. ઈ તો આલવા જવું પડે. દાદી આલવા આઈતી? આઈતી લીધું તું ને? તો આલવા આવું પડે. ક્યારે આપવા જશો દાદી? ક્યારે આપવા જશો? 15 આઈ. પરમ દિવસે તમારા ભત્રીજા ત્યાં બધા તમારે ત્યાં આપવા આપશે. બરાબર, પરમ દિવસે. ભાઈ ના ભાઈ ઈ તારા ઘરનું દુઃખ જતું રહેશે. ઈ માતાનું તારી પેઢીનું તારા ઘરનું દુઃખ હોય ને ઈ તારે એનો રસ્તો તારે જાતે કરવાનો થાય. પણ આ બાબત તું જતું રહેશે. ભટિયાની માતા તારા ઘેર જતી રહેશે. આના ઘેર પછી આ એના ભાઈ ને ખેત નાખે એ તો જવાબદાર રહેશ. ઈ તો ભટિયાની માતા ને જવાબ એને આલવાનો. આ વ્યક્તિ વેચવાનો તો નથી. હું ફરીથી કહું છું, વેચવાનો તો નથી. આ એનો સદુપયોગ કરવાનો, એની પૂજા કરવાનું છે. એટલે કોઈ દેવી શક્તિ દાદી માં એકરાજ ના રે કે ખુદ ભટિયાની માતા એકરાજ ના રે આનું સમાધાન થઈ. અને ધીરે ધીરે જે અગ્રામી માણસો છે એમને સમજ પડશે કે એ આમ પૂજાનું ચાલુ કરશે તો એમને સારું થશે. હા ને, આજે એ તૈયાર થયું ભટિયાની માને પૂજવાનું તો એ લોકો તૈયાર થશે. તો શું ભટિયાની માતા એમનું સારું નહીં કરે? હા, અને સમજ પડી. એ તમારી ઉઘરાણી એનું ભૂલ આવશે. અને એ ભૂલની પૂજા કરજો. અને એ ભૂલ આ દીકરીને આવ્યું ને એના બદલામાં ચકલાની છણ નાખી અને ખૂબ માફી માંગજો. હા, એટલે આ નામથી મુક્તિ તમને મળશે. જાઓ. આ તારી ભાઈ જો ફરી જાય ને તો બીજું નવું લાવી દેજે. નવું લાવી દેજે તારી ભાઈ ફરી જાય તો. અને તું નવું લાવે ને અને એના પછી તારી ભાઈ હાલવા આવે ને તો ના લે. ભલે એના ઘરમાં દુખડ્યું.